સૌ પ્રથમ તો દરેક વિદ્યાર્થીને મારો આ વિડીયો જોવા માટે થેન્ક્સ. એજ્યુકેશનને લગતો આ મારો પહેલો વિડીયો છે, તો વિડીયો ક્વોલિટી અને ઓડિયો ક્વોલિટીમાં થોડોક પ્રોબ્લેમ થાય તો માફ કરજો, કેમ કે મારા ફોનનો કેમેરો કે રેકોર્ડ હાઈ ક્વોલિટીના નથી, એટલે થોડો ઘણો પ્રોબ્લેમ તો થશે. છતાં પણ આઈ વિલ ટ્રાય માય બેસ્ટ. અને તમે પણ થોડું ધ્યાન આપજો કે જે વસ્તુ પર ફોકસ કરવાનું છે તેના પર. તો હવે વિડીયોની શરૂઆત કરીએ. આ વિડીયોમાં આપણે પ્રોનાઉન્સિએશન વિશે માહિતી મેળવીશું. પ્રોનાઉન્સિએશન એટલે ઉચ્ચારણ. હવે જો ઇંગ્લિશ સૌથી સહેલું છે વાંચવા માટે, કેમ કે ઇંગ્લિશની બારાક્ષરી આવડતી હોય તો તમે ઇંગ્લિશ ઇઝીલી વાંચી શકો. પણ ઇંગ્લિશ વાંચવામાં લગભગ 100માંથી 90 બાળકો ભૂલ કરે છે. હવે તમને આ વાત માનવામાં નહીં આવે, કેમ કે તમે કહેશો કે ઇંગ્લિશ વાંચવા માટે માત્ર બારાક્ષરી આવડતી હોય તો તમે ઇંગ્લિશ ઇઝીલી વાંચી શકો. હવે ભૂલ ક્યાં થાય છે એ જોવા માટે નીચે થોડા શબ્દો આપેલા છે, જેને તમે ધ્યાનથી વાંચો. અહીં આપેલા બધા સ્પેલિંગમાં એનું અલગ અલગ ઉચ્ચારણ જોવા મળે છે. પહેલાં સ્પેલિંગ કેરની અંદર એનું ઉચ્ચારણ એ થાય છે, જ્યારે કાર સ્પેલિંગની અંદર એનું ઉચ્ચારણ આ થાય છે, જ્યારે કોલની અંદર એનું ઉચ્ચારણ ઓ થાય છે, જ્યારે ડેરની અંદર એનું ઉચ્ચારણ એ અ એવો થાય છે. હવે કઈ જગ્યાએ એને એ વાંચવો, આ વાંચવો કે પછી ઓ વાંચવો કે એ અ એમ વાંચવું, એ હવે આ વિડીયોની અંદર આપણે જોઈશું. ઇંગ્લિશ ભાષા મુખ્યત્વે 2 પ્રકારની બોલાય છે, એક તો બ્રિટિશ ઇંગ્લિશ અને બીજી અમેરિકન ઇંગ્લિશ. હવે આપણે કઈ ઇંગ્લિશ બોલીએ, બ્રિટિશ કે અમેરિકન? તો અમેરિકનવાળા બધા રાઈટ છે, કેમ કે બ્રિટિશ ઇંગ્લિશ કરતાં અમેરિકન ઇંગ્લિશ ઇઝી છે અને તે વધુ પડતી જગ્યાએ બોલાય છે. અને આપણી ટેક્સ્ટ બુકમાં પણ અમેરિકન ઇંગ્લિશ પ્રમાણે જ રીડિંગ કરવાનું હોય છે. પ્રોનાઉન્સિએશન ઓફ એનું ઉચ્ચારણ ક્યારે એ થાય એ હવે આપણે આ વિડીયોમાં જોઈએ. જ્યારે 3 લેટર હોય અને એ વચ્ચે અથવા શરૂઆતમાં હોય અને એક જ વોવેલ્સ હોય ત્યારે એનું ઉચ્ચારણ એ થાય. વોવેલ્સ એટલે સ્વર. અંગ્રેજીમાં એ, ઈ, આઈ, ઓ અને યુ આ 5 સ્વર એટલે કે વોવેલ્સ છે. કેટ એટલે બિલાડી. અહીં 3 લેટર છે, એ વચ્ચે છે અને એક જ વોવેલ્સ છે, એટલે એને આપણે એ બોલીએ છીએ. હવે થોડા સ્પેલિંગ આપું છું, જેનું ઉચ્ચારણ તમારે તમારી જાતે કરવાનું છે. હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે ક્યારે એનું ઉચ્ચારણ એ થાય. તો હવે આપણે આગળ વધીએ. એને આ ક્યારે વંચાય? જ્યારે કોઈ પણ સ્પેલિંગમાં એ પછી આર કે એસ આવે તો એનું ઉચ્ચારણ આ થાય છે. એક્ઝામ્પલ તરીકે બાર, કાસ્ટ, ફાસ્ટ, જાર, લાસ્ટ, ટાસ્ક કે પાસ્ટ આવા શબ્દોનું ઉચ્ચારણ કરો છો ત્યારે એનું ઉચ્ચારણ હંમેશા આ થાય છે. હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે ક્યારે એનું ઉચ્ચારણ એ થાય અને ક્યારે એનું ઉચ્ચારણ આ થાય. હવે એનું એક હજી પણ ઉચ્ચારણ એ અ એવું થાય છે, એ હવે જોઈએ. જ્યારે પણ એ પછી આર ઈ આવે તો એનું ઉચ્ચારણ એટલે કે પ્રોનાઉન્સિએશન એ અ એવું થાય છે. એક્ઝામ્પલ તરીકે ડેયર, ફેયર, રેયર, બેયર, પેયર અને વેયર
આ બધા શબ્દોની અંદર એને એ અ એવું વંચાય છે. પહેલો શબ્દ ડેયર, એનો મિનિંગ થાય હિંમત. ફેયર એટલે કે ભાડું. રેયર એટલે કે દુર્લભ. અને બેયર, પેયર, વેયરના મિનિંગ તમારે તમારી જાતે ગોતવાના છે. હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે એને ક્યારે એ વંચાય, ક્યારે આ વંચાય અને ક્યારે એ અ એવું વંચાય. હવે આપણે એને ઓ ક્યારે વંચાય એ જોઈએ. જ્યારે પણ એ પછી એલ કે ડબલ એલ આવે ત્યારે એનું ઉચ્ચારણ એટલે કે પ્રોનાઉન્સિએશન ઓ એવું થાય છે. હવે એક્ઝામ્પલ જોઈએ. એને ક્યારે ઓ વંચાય. ઓલ, બોલ, કોલ અને બોલ્ડ આ બધામાં એનું ઉચ્ચારણ ઓ થાય છે. જ્યારે ઓડ બોલ, કેટ કોલ, અપોલ અને ગોલ આની અંદર પણ એનું ઉચ્ચારણ ઓ થાય છે. જુઓ, આ બધા સ્પેલિંગમાં લાસ્ટમાં એલ કે ડબલ એલ પહેલાં એ આવેલો છે, એટલા માટે એને આપણે ઓનું ઉચ્ચારણ કરીએ છીએ. ચાલો હવે એક્ઝામનો વારો છે. 10 પ્રશ્ન આપવામાં આવશે. 10માંથી તમારા કેટલા સાચા છે એ તમારે કોમેન્ટમાં કહેવાનું રહે છે. પ્રશ્ન આપેલ હશે 1, 2, 3 એ 4 એમ વિકલ્પ આપેલા છે. એમાંથી કયો વિકલ્પ સાચો છે એ તમારે પસંદ કરવાનું છે. એનું એ ઉચ્ચારણ નીચેનામાંથી કયા સ્પેલિંગમાં થાય છે? મેનવાળાનું બધાનું સાચું છે. જે લોકોને જવાબ આપવામાં વાર લાગે તે લોકો વિડીયોને થોડીવાર રોકી ને પછી જવાબ આપજો, બરાબર? આ પ્રશ્નમાં કેટવાળા બધાનું સાચું છે. આ પ્રશ્નનો સાચો જવાબ ફાસ્ટ છે. ફાસ્ટવાળા બધાનું સાચું છે. થોડો કન્ફ્યુઝનવાળો પ્રશ્ન છે એટલે થોડું વિચારીને જવાબ આપજો. આનો સાચો જવાબ છે પાસ્ટ. પાસ્ટવાળા બધાનું સાચું છે. પ્રશ્ન નંબર 5 છે. ચાલો ઝડપથી વિચારીને જવાબ આપજો. આની અંદર સાચો જવાબ આવશે ટાસ્ક. એ અ એવું ઉચ્ચારણ કોનું થાય છે? ચલો ઝડપથી જવાબ આપજો ભાઈ. પ્રશ્ન નંબર 6 છે. આની અંદર સાચો જવાબ આવશે ઓપ્શન નંબર 4 ડેયર. પ્રશ્ન નંબર 7. ચલો ઝડપ કરજો ભાઈ. આનો સાચો જવાબ છે બેયર. ચલો પ્રશ્ન નંબર 8. ભાઈ ઝડપ કરજો. આનો સાચો જવાબ છે બોલ. ચલો પ્રશ્ન નંબર 9 છે ભાઈ. એનું ઉચ્ચારણ ઓ કયા ઓપ્શનમાં થાય છે? ઝડપથી વિચારીને જવાબ આપો. આની અંદર સાચો જવાબ આપશે ગોલ. ચલો લાસ્ટ ક્વેશ્ચન છે. એનો સાચો મિનિંગ ઓ કયા સ્પેલિંગની અંદર થાય છે? આની અંદર સાચો જવાબ આવશે હોલ્ટ. હવે તમારા માર્ક ગણી લ્યો તમારી જાતે. જે લોકોના 10માંથી 10 સાચા પડેલા છે એ લોકોને વેરી ગુડ. બાકી જે લોકોને ઓછા માર્ક આવેલા છે એ લોકોએ પોતાની મહેનત ચાલુ રાખવાની છે. આ વિડીયોને લગતો જે કાંઈ પણ પ્રોબ્લેમ હોય તે દરેક વિદ્યાર્થીએ કોમેન્ટમાં કહેવું જરૂરી છે, જેથી મને ખ્યાલ આવે કે તમને તકલીફ કઈ જગ્યાએ પડે છે. બાકી વિડીયો સારો લાગે તો એક લાઈક જરૂર આપી દેવી. જે લોકો ખરેખર પ્રોનાઉન્સિએશન શીખવા માંગે છે એ લોકોએ પ્રોનાઉન્સિએશન ઓફ એ આ વિડીયો ન સમજાણો હોય તો ફરીથી જોવા વિનંતી છે. અને જો તમે ખરેખર શીખવા માંગો છો તો તમારે એવા 20 સ્પેલિંગ, ઓછામાં ઓછા 20 સ્પેલિંગ ગોતવાના છે તમારી જાતે,
કે જેમાં એનું પ્રોનાઉન્સિએશન થતું હોય. ફરી એકવાર મારો વિડીયો જોવા માટે થેન્ક્સ ઓફ ઓલ માય ફ્રેન્ડ.